भवसंभवतीतिभेदनं सुखसंपत्करुणानिकेतनं व्रतदानतपक्रियाफलं सहजानन्दगुरुं भजे सदा वर्णिवेशरमणीयदर्शनं मन्दहास्यं चिरामनामजं पूजितं सुन्दरोत्तमे मुदा धर्मनन्दनमाम्यचिन्तये त्वं सुकान्तप्रदं कान्तं त्वं कान्तं सर्वलोकतं त्वं गतेद्वेगदैवतं त्वं वन्दे प्रतिकासु सर्व अवतारी सर्व कारणना कारण अपना सौना मोक्षदाता इष्टदेव भगवान श्री स्वामीनारायण संप्रदाय दक्षिण विभाग अधिष्ठाता देव वृतादवासी श्री लक्ष्मीनारायण देव हरिकृष्ण महाराजની છત્ર છાયામાં જેમના પ્રતાપથી આ સમગ્ર બૃહદ મુંબઈ સત્સંગ સમાજ અને બૃહદ મુંબઈના ભક્તો સુખિયા છે એવા આપણા મુંબઈ મંદિરમાં વિરાજમાન ગૌરવજી હરિજી મહારાજના દિવ્ય સાનિધ્યમાં જેમના પટાંગણની અંદર આજે આપણે આ વિમાસિક સભા અને દિવ્ય શાકોત્સવ માણી રહ્યા છીએ એવા નિજ મંદિરમાં વિરાજમાન રાજેન્દ્ર સરકાર ભગવાન રામચંદ્રજીના દિવ્ય સાનિધ્યમાં આજની આ દિવ્ય સભામાં ઉપસ્થિત ધર્મપુરા આશ્રય વાળા સર્વે અમારા પાર્ષદો વાળા સર્વે સત્સંગી હરિભક્તો સર્વ ધર્મપ્રેમી સજ્જનો સર્વ મોક્ષભાગી જીવાત્મા દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. વાલા ભક્તો, આજે દહીસર મુકામે સમસ્ત બૃહદ મુંબઈ પરા વિસ્તારના ભાવિક ભક્તોના ભાવથી આપણા નિયમ પ્રમાણેની ત્રિમાસિક સભા અને એમાં વિશેષ કરીને દિવ્ય શાકોત્સવ એનું સુંદર આયોજન કરીને આપણે બધા એનો સુંદર લાભ લઈ રહ્યા છીએ એ ખૂબ આનંદની વાત છે. આમ શાસ્ત્રો આપણને ઘણી વખત આ વાતની ટકોર કરતા હોય કે સંસારમાં જો કોઈથી ચેતવા જેવું હોય ને તો એ માયા છે અને એમાં વિશેષ કરીને મુંબઈને માયાનગરી કહેવામાં આવે છે. એટલે આવા વાતાવરણની અંદર આવા દેશકાળની અંદર જીવાત્માને જ્યારે પોતાના વિષય સુખ અને ભોગ વિલાસ તરફ આકર્ષવાના અનેક પ્રકારના વિવિધ સાધનો હોય ત્યારે એવા પ્રાંતની અંદર એવા દેશની અંદર રહીને પણ પોતાના આત્મકલ્યાણની ચિંતા કરી અને જેને મોક્ષનો